ગુડ મોર્નિંગ દોસ્તો. ફરી એકવાર આપણે મળીએ. આજે ઈગો એપિસોડ 2નું ડિસ્કશન કરવાનો છું. એપિસોડ 1ની અંદર આપણે જોયું હતું કે ઈગો શું છે, ઈગોનું ફાઉન્ડેશન શું છે, ઈગો ફર્સ્ટ સ્ટેજ પર ક્યારે આવે છે અને ઈગો એસ્ટાબ્લિશ ક્યારે થાય છે. એટલે છેલ્લે આપણે એવું કીધું હતું કે ઈગો વ્યક્તિની અંદર ક્યારે ડેવલપ થઈ જાય છે અથવા તો વ્યક્તિ પોતે ઇગોઇસ્ટિક ક્યારે ડિફાઇન થાય છે, એ આની પહેલાંના એપિસોડમાં આપણે જોયું હતું. આજે આપણે જોઈએ કે ઈગો જે વ્યક્તિમાં આવે છે એ વ્યક્તિની કેરેક્ટરિસ્ટિક્સ શું હોય છે, એટલે કે એની લાક્ષણિકતાઓ શું હોય છે. ટુડે આઈ એમ ગોઈંગ ટુ ડિસ્કસ અબાઉટ the characteristics of the egoistic person. As you know that in the first episode I already discussed with you about the definition of ego, the base of the ego, the foundation of the ego, the first stage of the ego, and ego establishment when the person is defined as an egoistic. That we have already discussed in episode 1. In today's episode, I am going to discuss about the characteristics of the egoistic person. જે ઇગોઇસ્ટિક વ્યક્તિ હોય છે એની લાક્ષણિકતાઓમાં પહેલી લાક્ષણિકતા એ છે કે એનામાં સુપિરિયરિટી કોમ્પ્લેક્સ ડેવલપ થાય છે. એટલે કે એ અન્ય કરતાં અમુક લેવલ હાઈ ઉપર છે. એટલે ઓબ્વિયસલી કમ્પેરિઝન થઈ અને કમ્પેરિઝનની અંદર ઇગોઇસ્ટિક વ્યક્તિ પોતાને બીજા કરતાં હાયર લેવલ ઉપર સમજે છે. દેટ ઇઝ કોલ્ડ અ સુપિરિયરિટી કોમ્પ્લેક્સ. બીજી કેરેક્ટરિસ્ટિક્સ એવી છે કે ઇગોઇસ્ટિક વ્યક્તિ બીજી વ્યક્તિ સાથેનું અંતર વધારી દે છે અને એને કારણે જે કોમ્યુનિકેશન રિયલ સેન્સમાં એસ્ટાબ્લિશ થવું જોઈએ એ ક્યારેક થતું નથી. કારણ કે ઇગોઇસ્ટિક વ્યક્તિ પોતે એવી અપેક્ષા રાખે કે મને પૂછે તો જ હું કહું, કારણ કે એક અંતર ડેવલપ થઈ ગયું છે, ડિસ્ટન્સ આવી ગયું છે. ત્રીજી કેરેક્ટરિસ્ટિક્સ છે કે ઇગોઇસ્ટિક વ્યક્તિ સમયાંતરે અલુફ રહેવા માંડે છે. એટલે કે વિલપ્ત એટલે જુદું રહેવા પડી આવે, જુદો જ પડી આવે. ગ્રુપમાં હોય ત્યારે ઇગોઇસ્ટિક પર્સન છે એ થોડોક જુદો તરી આવે છે. આ પણ એક ઇગોઇસ્ટિક વ્યક્તિની કેરેક્ટરિસ્ટિક છે. એના બોલવા ચાલવામાં, એના વર્તનમાં એ અન્ય કરતાં જુદો આવે છે. એટલે ઇમિજિએટલી એ સમૂહમાં એટલા બધા ઇન્વોલ્વ નથી થઈ શકતા, અથવા તો એવા સમૂહમાં ઇન્વોલ્વ થાય છે કે જે સમૂહ એને ઇમ્પોર્ટન્સ આપે છે. I repeat these characteristics in English, that the person who is having egoistic characteristics has already developed a superiority complex. He or she thinks that I have
an edge over the others. Means I am at the higher level compared to the others who are here right now or who are in surroundings. This superiority complex leads to increase in the distance between that egoistic person and the others. And it's very obvious that egoistic person has his own strong thinking that I am better than the others. I repeat, strong thinking. If that would have not been strong, then the person would have not been egoistic at all. The person is egoistic because he has a strong belief that I am somewhat superior than the others. And because of that, he increases the distance between the people around him. Of course, he is physically present in the group along with all others. But intellectually or intellectuality, if we say about માનસિક રીતે જો આપણે જોઈએ, if we say, then he is a bit aloof. He has increased the distance. Though his ears, mind, eyes are there within that surroundings, but he observes it as if he is above the others. You know, as the satellite gets the picture of the earth remaining at the top of the earth, it is of course catching all the signals from the earth, but analysis of the satellite itself and then sending it. Same way egoistic વ્યક્તિનું થાય છે કે પોતે છે ખરો ગ્રુપ સાથે, પણ એ ગ્રુપમાં પોતાની જાતને થોડો ઉપર માને છે, એટલે એ ક્યારેય એની સાથે પ્રોપરલી ઇન્વોલ્વ થતો નથી. અને થાય છે તો એવા ગ્રુપમાં કે જે ગ્રુપમાં એનું માન છે અથવા એ ગ્રુપ એને એના ઈગોને સંતોષે છે, એમાં ઇન્વોલ્વ થશે. એટલે ઇગોઇસ્ટિક વ્યક્તિની કેરેક્ટરિસ્ટિક્સમાં આપણે જોઈએ કે સુપિરિયોરિટી કોમ્પ્લેક્સ છે, ડિસ્ટન્સ વધારે છે લોકોથી, કાળક્રમે ધીમે ધીમે એ લોકોથી અલિપ્ત પણ થઈ શકે છે. હજુ એક એની કેરેક્ટરિસ્ટિક્સ બીજી જોઈએ તો ઇગોઇસ્ટિક વ્યક્તિ જે છે એ બીજાની નબળાઈઓ પારખવાની કોશિશ બહુ કરે છે. કારણ કે જો એ બીજાની નબળાઈ હશે, એ પકડશે, તો એની ઉપર એ પોતાની સુપિરિયોરિટી અથવા તો પોતાની સ્ટ્રેન્થ એસ્ટાબ્લિશ કરી શકશે. એટલે બીજાની નબળાઈ ગોતવાની અને પછી એની ઉપર પોતાની સ્ટ્રેન્થ અથવા તો સુપિરિયોરિટી સાબિત કરવાની આ એક ટેન્ડન્સી ડેવલપ થઈ જાય છે ઇગોઇસ્ટિક પર્સનને. તમે જોજો સમાજની અંદર આપણે જોઈએ છીએ કે કેટલા એવા લોકો છે કે જે તમારી વાતને સાંભળશે, સમજશે, પછી એનો તરત એવો ઓપિનિયન આવશે કે હા તમારી વાત આમ બરાબર છે, પણ બસ એ જે પણ મૂકી દીધું એ જ બતાડે છે કે આમાં એને ક્યાંક વીકનેસ તમારી દેખાણી અને હવે એમાં એ પોતાની વિઝડમ અથવા તો પોતાની સુપિરિયોરિટીનો યુઝ કરશે. સોરી. એટલે ઇગોઇસ્ટિક પર્સન હંમેશા તમે જોજો કે આવી કંઈક ને કંઈક ખામીઓ ગોતશે જ બીજામાં, અને પછી આ ખામીઓ ગોતવાની આદતને કારણે સામાન્ય બીજા બધા લોકો જે છે એ પોતાની મેળે જ એમનાથી થોડો ડિસ્ટન્સ રાખવા માંડશે. કારણ કે એમને એવો આઈડિયા આવી જાય છે
કે આ વ્યક્તિ પાસે આપણે જશું, એની સાથે વાત કરશું તો એ આપણી કંઈક ને કંઈક ભૂલો કાઢશે જ. એના કરતાં બહેતર છે કે કામથી કામ રાખી અને સરકી જવું અથવા તો એનાથી ડિસ્ટન્સ રાખવું. As I said earlier, that egoistic person keeps the distance with the people, thinking that I have edge over the others and I have the superior wisdom compared to the others. As a result, slowly, gradually, he remains aloof from the others in surroundings. He also has the tendency to find out the weaknesses of the others and pointing it out the weaknesses, then immediately putting forward his own solutions, suggestions or ideas onto that particular matter where the others are having weakness. So egoistic person will always try to find out the weakness of the other so that he can prove his wisdom better than the others. At the same time, the egoistic person, after finding weakness, may also wait for some time that as I have found out the mistakes or weakness, is he or is the other person asking my suggestions, my solutions or my ideas? Let me wait. Otherwise, if generous person is there, then generally, even if the weakness is there, the weakness will be presented in a such a way that the other person may not feel bad as well as take it very cordially. And as a part of sharing the views, not suggesting, sharing the views, the non-egoistic person will discuss or will share the views. જ્યારે ઇગોઇસ્ટિક પર્સન છે એ વીકનેસ ફાઇન્ડ કર્યા પછી રાહ જોશે કે મારી સલાહ પૂછાય છે, મને પૂછે છે તો હું કહું. જ્યારે જેને ઈગો નથી એ તરત પોતાના વિચારો શેર કરશે કે હા, જો મારી દ્રષ્ટિએ એવું લાગે છે કે આવું થઈ શકે, તમને શું લાગે છે? મીન્સ હી ઇન્વોલ્વ્સ અધર્સ. કે હા, મેં તો મારું તો વ્યૂ એવું છે, મારો અનુભવ એવું કહે છે કે આ એનું પ્રોપર સોલ્યુશન હોઈ શકે, છતાંય તમારા સર્કમટ્રાન્સીસ પ્રમાણે અથવા તો આજના પ્રિવેલિંગ સર્કમટ્રાન્સીસ પ્રમાણે શું હોઈ શકે, લેટ અસ સી. તો આવી રીતે જ્યારે રજૂ કરે છે ત્યારે એ પર્સન ઇગોઇસ્ટિક નથી. પણ ઇગોઇસ્ટિક પર્સન શું કહેશે? કેરેક્ટરિસ્ટિક્સ વાઇઝ આપણે જોઈએ તો ઇગોઇસ્ટિક પર્સન તરત એમ કહેશે, ના, આ પ્રમાણે થાય જ નહીં, આવું જ હોવું જોઈએ, આમ જ કરાય. અને જો તમારે મારું કીધું જ કરવાનું હોય તો જ હું સલાહ આપીશ, નહીંતર નહીં આપું. જો તમે સામા માણસનું હિત ઈચ્છતા જ હો તો પહેલું તમે એક તો થઈ જાઓ કે તમે કોઈ અપેક્ષા વગર એનું હિત ઈચ્છો છો. એ સામો માણસ તમને સેલ્યુટ કરે, તમને પગચંપી કરે અથવા તમને ઓલ ધ ટાઈમ રિસ્પેક્ટ કરે, દેટ મીન્સ કે તમે જે કંઈ એના હિતેચ્છુ છો એની પાછળની એક અપેક્ષા છે, તો જ હું એની હિત ઈચ્છું છું, અધરવાઇઝ નહીં. આઈ એમ ધ વેલ વિશર ઓફ ધ અધર્સ conditionally if the other person is always seeking my advice and following it, that means you are egoistic. Polite person will never demand or never expect such reciprocations. He said, okay, fine, according to me it should be like this. Now it is up to your circumstances. If the circumstances are not favorable for this solution, then let us discuss it out. Let us share with each other. Then we can say that person is a polite without any egoistic idea. And as I said you earlier, that egoistic person will have always
the tendency to have introvert nature. એ પછી ધીમે ધીમે ઇન્ટ્રોવર્ટ થવા માંડે છે, કારણ કે લોકો એને પછી ઇન્વોલ્વ ઓછા કરે. સામાન્ય રીતે બધા સરખા મિત્રો ભેગા થયા હોય, સંબંધીઓ ભેગા થયા હોય, એ બધા કોર્ડિયલી ડિસ્કસ કરતા હોય, મજા કરતા હોય અને ખુશ રહીને વાતોચીતો કરતા હોય. એ દરમિયાન જો ઇગોઇસ્ટિક પર્સન હશે તો એને બીજા બધા થોડુંક ડિસ્ટન્સથી વાત કરશે, ઇન્વોલ્વ ઓછું કરશે. અને આવું જ્યારે રિપીટેડલી થાય છે ત્યારે ઇગોઇસ્ટિક પર્સન ધીમે ધીમે એક ઇન્ટ્રોવર્ટ થવા માંડે છે. ઇન્ટ્રોવર્ટ થવું એ કંઈ નેગેટિવ ફેક્ટર નથી, પણ if that introvert degree is at a very high level, then the person is absolutely, you can define this as a aloof, આખા દુનિયાથી અલગ જ છે. દોસ્તો, આજે મેં ડિસ્કસ કર્યું કે ઇગોઇસ્ટિક પર્સનના કેરેક્ટરિસ્ટિક્સ કયા કયા હોય છે. એમાં પહેલું કે સુપિરિયરિટી કોમ્પ્લેક્સ ડેવલપ થઈ જાય છે, બીજા સાથેનું અંતર વધી જાય છે એનું, અને કાળક્રમે આવી રીતે અંતર વધવાથી એક સમય એવો પણ આવે કે પોતે એકદમ એકાકી થઈ જાય, અલૂફ થઈ જાય છે. ઇગોઇસ્ટિક પર્સનની બીજી કેરેક્ટરિસ્ટિક્સમાં કે એ હંમેશા બીજાની વીકનેસ ગોતતા હોય છે. અને છેલ્લું કેરેક્ટરિસ્ટિક્સ મેં કીધું કે એ બની શકે કે એ ઇન્ટ્રોવર્ટ થઈ જાય. દોસ્તો, આજે મેં આ કેરેક્ટરિસ્ટિક્સ ડિસ્કસ કરી અને મારું એવું માનવું છે કે ઇગોઇસ્ટિક નેચર જે છે એ કંઈ ઓલવેઝ નેગેટિવ વસ્તુ નથી. ઇગોઇસ્ટિક નેચરના પોઝિટિવ પાર્ટ્સ પણ છે જ, અથવા તો પોઝિટિવ ફેક્ટર્સ પણ છે જ. By and large, people have seen that there are negative factors of the egoism. એવું નથી. And I said you, my channel is always rebel for a noble cause. તમે જોઈ લેજો મારી ચેનલનો જે લોગો જે છે અથવા તો એનો મોટો જે છે મારો એ જ છે કે રિબેલ ફોર નોબેલ કોઝ. અને મારા આવા જ ટોપિક આવશે કે ઇટ ઇઝ અ રિબેલ બટ ફોર અ નોબલ કોઝ. એટલે ઈગો મેં તમને કીધું ને કે એ બહુ જ એબ્યુઝ થયેલો વર્ડ છે. આ એબ્યુઝ થયેલા વર્ડમાં ખરેખર જોવા જઈએ તો અમુક સારા પાસા પણ છે. નેક્સ્ટ એપિસોડની અંદર હું ડિસ્કસ કરીશ કે ઇગોઇઝમ ઇઝ પોઝિટિવ એન્ડ ઇગોઇઝમ ઇઝ નેગેટિવ ટુ. તો આ બે પાસાને આપણે નેક્સ્ટ એપિસોડમાં ડિસ્કસ કરીશ. એમાં એના કોન્સિક્વન્સીસ વિથ એક્ઝામ્પલ્સ. આજે આટલું મેં ડિસ્કસ કર્યું છે. આઈ થિંક તમને ગમ્યું હશે. જો તમને ગમ્યું હોય તો તમારા વ્યૂઝ શેર કરજો. ટેક કેર ઓફ yourselves and your people around you. Enjoy the season and be egoistic for positive. Why? I'll tell you next episode. Egoistic બનો, એમાં શું છે બેનિફિટ એ હું તમને કહીશ, અને ઇગોઇસ્ટિક બનવામાં શું નેગેટિવ છે એ પણ હું તમને કહીશ. Till then, take very good care of yourselves as well as your family members and your relatives, friends. Have a good time. Thank you very much. See you next time.